નમસ્કાર મિત્રો, મધર્સ કિચનમાં આપનું સ્વાગત છે। ભાદરવા મહિનામાં શરીરમાં પિત્ત અને કફનો પ્રકોપ વધે છે, જેના લીધે શરદી, ઉધરસ અને તાવના વાયરાઓ વધે છે। દિવાળીમાં પણ મીઠાઈ અને તળેલા નાસ્તાઓ ખાવાથી ઉધરસ અને ગળામાં દુખાવાની ફરિયાદો વધે છે। આવી વખતે આયુર્વેદિક નિષ્ણાતોએ સૂચવેલી એક ઔષધિ ઘરમાં હોવી જોઈએ અને એ છે બહેડા। બહેડાના ફળની છાલને સૂકવી અને નાના નાના ટુકડા કરી અને ઘરમાં રાખવા જોઈએ, જેથી કરીને જ્યારે પણ કોઈને ઉધરસ થાય ત્યારે એને એક ટુકડો મોઢામાં ચૂસવા આપવાથી ઉધરસ તરત બંધ થઈ જશે। આ બહેડા આયુર્વેદિક દુકાનોમાં અથવા તો ગાંધીને ત્યાં તમને સરળતાથી મળી રહેશે। સ્વસ્થ રહો, ખુશ રહો।